નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આજે લેવાયેલું ગુજરાતીનું પ્રશ્નપત્ર આજે એટલે કે માર્ચ 2020માં લેવાયેલું ગુજરાતીના પ્રશ્નપત્રનું સોલ્યુશન, ગુજરાતીના પેપરનું આપણે સોલ્યુશન જોવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમામ મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો। ચાલો જોઈએ આપણે ગુજરાતીના પ્રશ્નપત્રનું સોલ્યુશન। જેટલું સોલ્યુશન શક્ય હશે મિત્રો તેટલું સોલ્યુશન કરવામાં આવશે। ખૂબ જ ઉતાવળમાં આ વિડીયો બનાવેલો હોવાથી પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે છે તો જરૂરથી માફ કરી દેજો। જોઈએ ચાલો ધોરણ 10 ગુજરાતી પેપર સોલ્યુશન। સૌ પ્રથમ મિત્રો પ્રશ્ન જોઈએ જોડકા જોડો। પહેલો પ્રશ્ન હતો જોડકા જોડો, એમાં મિત્રો ચોપડાની ઇન્દ્રજાળની સામે આવશે ક આત્મ કતરજાખંડ, એમના પછી વાયરલ ઇન્ફેક્શનની સામે આવશે નિબંધ ભૂલી ગયા, પછી એની પાસે એકાંકી અને જન્મોત્સવની સામે આવશે નવલિકા। અહીંયા આત્મકથા ખંડ આવે મિત્રો, પ્રિન્ટિંગ મિસ્ટેક પહેલી, એવી રીતના પ્રિન્ટિંગ મિસ્ટેક ઘણી છે કારણ કે તમે પણ સમજી શકો છો મારે જેમ બને તેમ ઝડપથી તમારી સમક્ષ વિડીયો મૂકવો હતો એટલે મેં ટાઈપિંગ ખૂબ જ ઝડપથી અને એકદમ વ્યવસ્થિત ખૂબ જ ઝડપથી રીતે કર્યું છે એટલે વ્યવસ્થિત સરખું થઈ શક્યું નથી। ચાલો જોઈએ આપણે પ્રશ્ન નંબર બીજો એક એક વાક્યમાં। તો કે નીના બહેને પોતાના પતિ સંજય પાસે શું માગ્યું? જવાબ આવશે બાળપણ। નીના બહેને પોતાના પતિ સંજય પાસે બાળપણ માગ્યું। બીજો પ્રશ્ન દેવજી અને કાનજી નવજાત બાળકને કોની પાસે લઈ આવ્યા? તો કે વેલજી ડોસા પાસે લઈ આવ્યા। એમના પછીનો પ્રશ્ન ફટાફટ જોતા જઈશું મિત્રો। જોઈએ ચાલો પ્રશ્ન નંબર હવે 5મો ડાયરેક્ટ જોઈએ, એના પછી મિત્રો ઓલા જે પ્રશ્નના આગળનો આપણે જોયો તો પ્રશ્ન નંબર બીજો, એના પછી એક એક ઓલા મોટા પ્રશ્નો જવાબ ના આવતા હોય એવા મેં પ્રશ્નો સ્કીપ કરી દીધા છે કારણ કે એના અત્યારે શક્ય નથી, કારણ કે મોટા પ્રશ્ન જવાબ છે જે તમારી ટેક્સ્ટબુકમાં અથવા તો સ્વાધ્યાય પોથીમાં અથવા તો નવનીતમાં જોઈ શકો છો। નાના નાના જેટલા શક્ય હતા એટલે મેં દરેક પ્રશ્નો આમાં લઈ લીધા છે, પરંતુ નિબંધને અર્થ વિસ્તારને એવું કશું લીધું નથી। પ્રશ્ન નંબર 5મો પદ્યકૃતિ, તો કે વતનથી વિદાય થતા તો કે આવશે જયંત પાઠકની સામે, એમના પછી માધવને દીઠો છે ક્યાં? તો કે એની સામે જવાબ આવશે હરીન્દ્ર દવે। જોડકા હતા એટલે ત્યાં હરીન્દ્ર દવે ક સામે જોડવાનું દીકરી, એની સામે આવશે અશોક ચાવડા બેદિલ, એમના પછી એક બપોર, એની સામે આવશે રાવજી પટેલ। પદ્યકૃતિ અને કર્તાનું આ જોડકું બરાબર, પ્રશ્ન નંબર 5મો। એમના પછીનો મિત્રો પ્રશ્ન આપણે જોઈ લઈ, પ્રશ્ન નંબર 5મો જે ભૂલથી લખ્યું છે પરંતુ છઠ્ઠો કઈ છે એક એક વાક્યમાં છે, જોઈ લેજો તમે। તો કે એમાં પહેલું છે સાંકર લોકમાં કોણ તીર્થ સ્વરૂપ છે? તો કે વૈષ્ણવજન। એમના પછી માર્ગની ધૂળને કવિ શું પૂછી છે? તો કે માધવને દીઠો છે ક્યાંય। એમના પછીના પ્રશ્ન આપણે મિત્રો જોઈએ તો કે જોડણી, જોડણીમાં નિયમિત કેમ લખાય જોઈ લ્યો મિત્રો, અને વાત્સલ્ય કેમ લખાય ડાયરેક્ટ, આ બંનેના જવાબ ડાયરેક્ટ મેં જવાબ જ લખેલા છે, તમે જરૂરથી જોઈ શકો છો। એમના પછી આગળ જોઈ સંધિ, તો કે પરિવત્તા નામનો જવાબ આવશે પરિણામ આવશે। જવાબ શું આવશે? તો કે પરિણામ અને રસ્વાય આવશે, તમે જોઈ શકો છો। એમના પછી જોઈએ તો કે લોકગીત શબ્દનો સમાસ, તો કે મધ્યમ પદ લોપી। એમના પછી જોઈએ 12મો પ્રશ્ન જોડકું, જો અહીંયા મોટા અક્ષર છે નાના અક્ષર છે એવી ભૂલું મિત્રો ઘણી બધી છે। જોડકું જોઈ કર્તરી વાક્ય રચના, એની સામે મિત્રો જવાબમાં ડાયરેક્ટ આવશે હું એ દિવસના સ્વપ્ન જોઉં છું। એના પછી કર્મની વાક્ય રચના, એની સામે ડાયરેક્ટ જવાબમાં આવશે મારાથી એ કામ છોડી દેવાયું। આ જે કેસરી કલરનો છે એ મિત્રો જવાબ છે। એમના પછી પ્રશ્ન નંબર 13મો, 13માં ડાયરેક્ટ જવાબ જ આવશે રૂપક અલંકાર। પ્રશ્ન નંબર 13માં જવાબ આવશે રૂપક અલંકાર। 14માં જવાબ આવશે પર પ્રત્યય। એમના પછી 15માનો જવાબ હશે ઉભરો, અને 15માના પહેલાનો જવાબ હશે ઉભરો અને બીજાનો જવાબ હશે દૂધ। લગભગ આઈ થિંક આ સમાનાર્થી શબ્દ હોઈ શકે છે। પ્રશ્ન નંબર 16મો જોઈએ ઋષિકા। આ ઋષિકા શું છે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા છે, સંજ્ઞા આવી રીતના પરંતુ સંજ્ઞા આમ લખેલું છે। પ્રશ્ન નંબર 17, તો કે એનો જવાબ આવશે ચિંતા મુક્ત થઈ જવું। એમના પછી પ્રશ્ન નંબર 18, તો કે ઉતાવળ કરવાથી કોઈ પણ કામ બગડે છે, ઉતાવળે આંબા ન પાકે, એ ક્વેશ્ચન હતો યાદ છે, એનો જવાબ આવે ઉતાવળ કરવાથી કોઈ પણ કામ બગડે છે। એમના પછીનો 19મો પ્રશ્ન જોઈ, એમાં જવાબ આવશે જન્મોત્સવ। 20માં જવાબ આવશે નિર્ભય। એમના પછી જોઈ તો કે 21મો પ્રશ્ન સુર। મિત્રો આ સુર અને આ સુર બેનો અર્થ કહેવાનો હતો, તો કે આ સુર છે એનો અર્થ થાય સંગીતનો સુર અને આ સુરનો અર્થ થાય દેવ અથવા તો દેવતા, બેમાંથી ગમે તે લખ્યું હોય સાચું જ પડે। એમના પછી 22મો પ્રશ્ન વારું। વારું એટલે કે મિત્રો સાંજનું ભોજન। 23મો પ્રશ્ન તો કે નાજુક। આ શું છે? નાજુક
તો કે આ ગુણવાચક સંજ્ઞા થઈ ગઈ. વાક્ય હોય એમાંથી કહેવાનું કે ગુણવાચક સંજ્ઞા, તો કે નાજુકની ગુણવાચક સંજ્ઞા. પછી એમના પછીનું એક વાક્ય હતું, એમાં શબ્દ હતો પહેલા. આ પણ જવાબમાં જ છે પહેલા. આ પહેલા શું છે તો કે ક્રમવાચક સંજ્ઞા. કોઈ પણ વાક્ય લખ્યું હોય એમાં મિત્રો નીચેની લાઈનમાં કંઈક પહેલા એવો શબ્દ હતો, એ પહેલા શબ્દ લખવાનો, સામે લખવાનું કે આ ક્રમવાચક સંજ્ઞા છે. એમના પછી 25મું દેવિકા. દેવિકાની સંધિ છોડીએ તો કેમ થાય તો કે દ વત્તા એ વત્તા વ વત્તા ઈ વત્તા ક વત્તા આ ક વ અને દ ખોડો કરવાનો, ધ્યાન રાખજો, એટલે થાય દેવિકા. એમના પછી 26માં જવાબ આવશે મયુર પૂજા કરાવે છે. 27માં દોહરો એવો જવાબ આવશે. 28માં જસ જ યલગા, જસ જય જસ જસ યલગા આ જવાબ આવશે, જસ જસ યલગા. 27માં પહેલા, એ શું છે પહેલા તો કે ક્રમવાચક સંજ્ઞા. પહેલું બીજું ત્રીજું એ શું દર્શાવે તો કે ક્રમવાચક સંજ્ઞા દર્શાવે છે. મિત્રો આમની સાથે જ મિત્રો આ પૂરું થાય છે, આપણું આ પેપર સોલ્યુશન પૂરું થાય છે. નિબંધ હતો વૃક્ષોનું મહત્વ કેવું હતું, મેં થોડાક જ દિવસ પહેલાં તમે નીચે જરીક જ જાશો એટલે મિત્રો આપણો એ ટાઈપનો કંઈક નિબંધ છે. પર્યાવરણનું મહત્વ કે વૃક્ષોનું મહત્વ કે ટાઈપનો એના લગતો એવો જ નિબંધ છે મિત્રો. મોસ્ટ આઈએમપી મેં આ ચેનલમાં મેં ઝાઝા મિત્રો નિબંધ મૂક્યા છે, પરંતુ 10માની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી નિબંધ લાગતો હતો, એટલે થોડાક જ દિવસ પહેલાં તમે જોઈ શકો છો મેં મૂકેલો છે. એ નિબંધ તમે જરૂરથી જોઈ શકો છો. શું તમે એવી ટાઈપનો નિબંધ લખ્યો છે, મુદ્દા એવા છે, તમે જરૂરથી આ ચેનલમાં જોઈ શકો છો. આવનારા પણ પેપરના મિત્રો સોલ્યુશન આ ચેનલમાં મૂકવામાં આવશે, જેથી કરીને તમે આ વિડીયોને જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન બેલ આઇકનમાં ઓલ સિલેક્ટ કરી દો, તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સુધી જરૂરથી શેર કરો. આની પીડીએફ તમારે જોતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં જરૂરથી જવાબની પીડીએફ મળી જશે, જરૂરથી તમે ત્યાં જોઈ શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ, આવજો, ધન્યવાદ.